સ્ટુડન્ટ્સ, વેલકમ ટુ વિદ્યાર્થી વિદ્યાશંકર અને અમૃત ગોસ્વામી કોમ્પ્યુટર એજ્યુકેશનલ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘણા બધા પ્રયત્ન કર્યા પછી આજે વિચાર એવો આવ્યો કે ગુજરાતીમાં જેવું તમને સમજાવી શકીશ એટલું ઇઝીલી તમને હું કોમ્પ્યુટરમાં ઇંગ્લિશમાં નહીં સમજાવી શકું. સો ટુડે આઈ વિલ સ્ટાર્ટ વિથ ઇન ગુજરાતી. યસ, બેઝિકલી એવું હોય છે કે ભાઈ કોમ્પ્યુટરના મોસ્ટ ઓફ વર્ડ્સ ઇન ઇંગ્લિશ જ હોય છે, એટલે કંઈ પ્રોબ્લેમ હોતો નથી. તો નાવ લાસ્ટ લેક્ચરની અંદર ફોર્મ ડિફાઇન કેવી રીતે કરવું એની વિશે માહિતી મેળવી હતી. આજે તમને એક પીપીટી હું શેર કરવાનો છું તમારા ગૂગલ ક્લાસરૂમની અંદર, જે તમે ખાસ જોજો, જેની અંદર આપણું બેઝિક ટોપિક વાઇઝ હું તમને થોડું જે શીખવાડું છું એની પીપીટી આખી કમ્પ્લીટ થતી જાય છે. પીપીટી તમે જોશો એટલે તમને કન્સેપ્ટ ક્લિયર થઈ જશે. નાવ આજે આપણે રજિસ્ટ્રેશન ફોર્મ એક બનાવવાનું છે. તો એક રજિસ્ટ્રેશન ફોર્મ બનાવવા માટે આપણે શું કરશું એની વિશે થોડીક ચર્ચા કરી લઈએ. ઓકે, નાવ આની પહેલાંના આઉટપુટ મેં તમને આ જૂનું છે, ઓલરેડી બની ગયેલું છે. નોટ આઉટ, સેવ એન્ડ રિફ્રેશ. ઓકે, આપણે લાસ્ટ લેક્ચરની અંદર અહીંયા સુધી આપણે કમ્પ્લીટ કર્યું હતું બનાવવાનું, બરાબર. હવે આપણે રજિસ્ટ્રેશન ફોર્મ બનાવીએ. હવે મિત્રો, હું ટેબલ ટેગનો ઉપયોગ કરું છું. તમને ટેબલ ટેગ કદાચ નહીં ફાવતું હોય, ટેબલ ટેગ માટે તમારે ધોરણ 10ના જેટલા જ વિડીયો મારા યુટ્યુબ ચેનલમાં આપેલા છે એ જોશો એટલે તમને કન્સેપ્ટ ક્લિયર થશે. તો ટેબલ ટેગ માટે ટેબલ ટેગનું નામ જ છે ટેબલ. બોર્ડર ઇક્વલ ટુ 1, આ એની વેલ્યુ છે, આ એનું એટ્રીબ્યુટ છે. બોર્ડર છે એનું એટ્રીબ્યુટ છે. જેવી રીતે ફોર્મનો એટ્રીબ્યુટ કયા છે તો કે એક્શન અને મેથડ. નાવ ટેબલની અંદર હું એક TR એક બનાવીશ રો, એની અંદર હું બનાવું છું TD, જેને કહેવાય છે ટેબલ ડેટા. ઓકે, ને એની અંદર હું લખું છું યુઝર નેમ. આપણે એક સિમ્પલ રજિસ્ટ્રેશનની લોગિન ફોર્મ બનાવીએ છીએ એટલે વધારે આપણને સમજાવશે. યુઝર નેમ એની અંદર અહીંયા હું TD કમ્પ્લીટ કરી નાખું છું. ઓકે, લાસ્ટમાં અહીંયા હું TR પૂરું કરું છું. આ TR કોનું મેં પૂરું કર્યું, અહીંયા મેં સ્ટાર્ટ કર્યું ત્યાં પૂરું કર્યું, અહીંયા TD જે ચાલુ કર્યું ત્યાં પૂરું કરી દીધું, અને ટેબલ અહીંયા સ્ટાર્ટ કર્યું, લાસ્ટમાં ટેબલ અત્યારે ઓવર કરી દઉં છું. તો આ અત્યારે ટેબલ માટેની સિમ્પલ સિન્ટેક્સ હતી. અત્યારે મેં યુઝર નેમ લખેલું છે. ના, હું સેવ આપી દઉં છું, રિસીવ આપીને રિફ્રેશ. તો યુઝરનેમ ટેબલની અંદર એક યુઝરનેમ માત્ર લખાણ આવી છે. એની સામે મારા ટેક્સ્ટ બોક્સ હોય છે. હવે આપણા સિલેબસની અંદર ફોર્મ ટેગની અંદર ઇનપુટ ફિલ્ડ છે. ઇનપુટ ફિલ્ડ નામનો એક ટોપિક છે 1.3. તો ઇનપુટ ફિલ્ડ શું છે એને આપણે ડિસ્કશન કર્યું. તો ઇનપુટ ફિલ્ડ ઇટ મીન્સ કે યુઝર જ્યારે કોઈ પણ વેબસાઇટ ઉપર જાય છે ત્યારે એને જે ડેટા એન્ટર કરવો પડે છે, તો એ ડેટા શેના દ્વારા એન્ટર કરે છે, ટેક્સ્ટ બોક્સ દ્વારા એન્ટર કરે છે. તો એ ટેક્સ્ટ બોક્સ આપણે કેવી રીતે બનાવવાનો છે તો અત્યારે બાય ડિફોલ્ટ અહીંયા તમને સમજાવી દઉં. તો બનાવવા માટે ઇનપુટ કીવર્ડ છે એનો બાય ડિફોલ્ટ HTML ઇનપુટ ટાઈપ. ટાઈપ ઇઝ અ ઇનપુટ ફિલ્ડ એટ્રીબ્યુટ્સ. યાદ રાખજો, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત છે. ઇનપુટ ફિલ્ડનો એટ્રીબ્યુટ શું કયા છે ટાઈપ. નેક્સ્ટ, ટાઈપની અંદર મારે શું બનાવવું છે ટેક્સ્ટ બોક્સ. તો ટેક્સ્ટ બોક્સ બનાવવા માટે ટેક્સ્ટ ઓવર. ના સેકન્ડ એટ્રીબ્યુટ ઇઝ નેમ. તો આ જે મેં ટેક્સ્ટ બોક્સ બનાવ્યું જે ટાઈપ આપીને ઇનપુટનું યુઝ કરીને, એ ટેક્સ્ટ બોક્સનું નામ શું આપું છે I1. ઓકે, ના વેલ્યુ ઇક્વલ ટુ બાય ડિફોલ્ટ વેલ્યુ તમને ડિસ્પ્લે થશે. હું અહીં ઓકે ટેગ પૂરો થઈ ગયો છે. વેલ્યુ apgoswamiinfo. ઓકે, now I save here. Open this. Watch. By default I wrote type here in value attribute apgoswami, so is the display. So here at time delete this. Okay, તો હવે આ એક સિમ્પલ ટેક્સ્ટ બોક્સ છે. ટેક્સ્ટ બોક્સ બનાવવા માટે ઇનપુટનું યુઝ થાય છે. એની અંદર ટાઈપ એનો એટ્રીબ્યુટ છે, નેમ એનો એટ્રીબ્યુટ છે. ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ લખો એટલે તમે જોઈ શકો છો અહીંયા આ રીતનું ટેક્સ્ટ બોક્સ લખાઈ જશે, જેની અંદર તમે દરેક વેલ્યુ તમારી રીતે તમે સ્ટોર લખી શકો છો, યુઝર ઇનપુટ કરી શકો છો, બરાબર છે. નાવ નેક્સ્ટ આપણે બીજું બનાવીએ, પાસવર્ડ માટેનું બનાવીએ. પાસવર્ડ માટે સેમ ટુ સેમ હું આ કોડને TRનું જે લખેલું છે કોપી કરીને અહીંયા પેસ્ટ આપી દઉં છું એટલે તમને સમજાશે. અહીંયા હું લખી નાખું છું પાસવર્ડ. ઓકે, અને ટેક્સ્ટ ઇક્વલ ટુ સેમ ટુ સેમ સિન્ટેક્સ અને સેમ ટુ સેમ એક્ઝામ્પલ છે, માત્ર ટાઈપ ઇક્વલ ટુ ચેન્જ થશે પાસવર્ડ. ઓકે,
name equal to I change name. Now સેવ કર્યા બાદ અહીંયા રિફ્રેશ આપીશ તો તમે જોશો પાસવર્ડ, યુઝર નેમ, ઓકે, નીચે પાસવર્ડ. તો તમે પાસવર્ડની અંદર જોશો હું કોઈ પણ વસ્તુ ટાઈપ કરીશ તો ડિસ્પ્લે થશે નહીં. પાસવર્ડ field is the non-readable format. It is used to some special character like $, asterisk sign, etc. etc. But in a runtime, we cannot view whatever you enter your password. Okay, so this is a simple text box. This is a simple text box and password field. I think you all are know very well that how to use Notepad++, how to use Composer, and how to build this type of the code. Your exercise is your login form. Okay, sir, what is the exercise? તો મેં આ સરસ મજાની એટલી એક એક્સરસાઇઝ બનાવેલી છે. અહીંયા તમે ઉપર સરસ મજાના ટેબલની ઉપર હેડિંગ મારી શકો. હેડિંગની અંદર તમે લખી નાખો હું અત્યારે H1 ટેગનો યુઝ કરું છું. H1 લખું છું લોગિન ફોર્મ. ઓકે, H1 ટેગને ઓવર કરી દઉં છું અને 2-3 વાર BR આપી દઉં છું. એક જ વાર BR આપું છું. સેવ રજિસ્ટ્રેશન ઉપર અહીં સેવ કરું છું અને રિફ્રેશ આપીશ તો તમે જોઈ શકો છો લોગિન ફોર્મ આવી ગયો. હવે ટેબલ ટેગના ઘણા બધા એક ઓલું છે, શું કહેવાય, સેલ સ્પેસિંગ ને સેલ પેડિંગ. સેલ પેડિંગ ઇક્વલ ટુ I wrote 5. ઓકે, સેવ રિફ્રેશ તો તમે જોઈ શકો છો કે સેલની અંદરનો જે ડેટા છે એમાં થોડીક જગ્યા વધી ગઈ છે. 10 પણ આપી શકું છું. સેવ. આ માટે તમારે ટેબલ શીખવું પડશે, ટેબલ તમારે જાણવું પડશે. તો આ સિમ્પલ એક ટેક્સ્ટ બોક્સ અને પાસવર્ડ બટન વિશેની વાત થઈ. ઇનપુટ ફિલ્ડની અંદર યાદ રાખજો પહેલાં આપણે ફોર્મ બનાવતા શીખ સૌ પ્રથમ આપણે HTMLના સ્ટ્રક્ચર વિશે ઇન્ફોર્મેશન મળે. સ્ટ્રક્ચર બધી ફોર્મ કેવી રીતે ડિફાઇન કરવું અને ફોર્મ ડિફાઇન કર્યા બાદ આપણે ફોર્મની અંદર સેમ એક્સરસાઇઝ છે મિત્રો, યાદ રાખજો. ફોર્મ ટેગની અંદર આ બધો જ ડેટા હું અત્યારે ટેબ આપીને એક બાજુ લઈ લઉં એટલે તમને વધારે કન્સેપ્ટ ક્લિયર થશે. ઓકે, થોડુંક ઝૂમ આઉટ કરી નાખું, ઝૂમ ઇન કરી નાખું તો તમે જોઈ શકો છો બધો જ ડેટા ફોર્મ ટેગ શીખ્યા બાદ ફર્સ્ટ ઓફ ઓલ HTMLનું ફોર્મેટ શીખ્યા, એની અંદર આપણે ફોર્મ ડિફાઇન કર્યું. હવે એની અંદર આપણે સરસ મજાનું વેબ પેજ ડિઝાઇન કરીએ છીએ. તો આ જે વેબ પેજ ડિઝાઇનિંગ છે એ આપણે ફોર્મ ટેગની અંદર કરેલો છે, જેની અંદર આપણે યુઝરનેમ અને પાસવર્ડ શીખ્યા. ઇન નેક્સ્ટ લેક્ચર we will discuss about submit button and reset button. Okay, and after we create one registration form or sign up form, and after totally clear about the concept of form, input field, radio button, text box, text button, everything. Okay, this is without using Composer. In next lecture, not a next lecture, and more I think 10 to 5 lecture in this session for without using Composer. અને પછી આપણે ધીરે ધીરે સ્ટાર્ટ કરીશું કમ્પોઝરનો ઉપયોગ કરીને કેવી રીતે બનો. કમ્પોઝરનો યુઝ કરવાનો જ્યારે આવશે મિત્રો ત્યારે યાદ રાખજો તમારે કોઈ પણ પ્રકારનું કોડિંગ કરવાનું આવતું નથી, માત્ર ડ્રેગ એન્ડ ડ્રોપ છે. જ્યારે કમ્પોઝરનો યુઝ કરવાનો આવશે ત્યારે આ હું તમને એટલા માટે શીખવાડું છું કે તમને લોકોને કોડિંગથી થોડોક પરિચય મળે. ફોર્મ ટેગ શું છે, બોડી ટેગ શું છે, હેડ શું છે, ટાઇટલ શું છે, એમનો તમને કન્સેપ્ટ ક્લિયર થાય એટલા માટે થઈને તમને લોકોને આ વસ્તુ શીખવાડું છું. ઓકે, નાવ કમ્પ્લીટ ધીસ સેશન. હેવ અ નાઇસ ડે. ઇફ યુ હેવ એની ક્વેશ્ચન, જો તમને કોઈ પણ પ્રકારના ક્વેશ્ચન હોય તો મને ગૂગલ ક્લાસરૂમમાં તમે પૂછી શકો છો, જો તમને આમાં કંઈ સમજાતું હોય તો. બરાબર છે, અને વોટ્સઅપમાં પણ મને પૂછી શકો છો. અને બને ત્યાં સુધી ગૂગલ ક્લાસરૂમમાં એક્ટિવ રહેજો. તમારા દરેક જો આપણા ક્લાસરૂમમાં જેટલા મિત્રો બાકી છે એને જાણ કરજો કે ભાઈ આ અત્યારે લેક્ચર ચાલુ થઈ ગયા છે અને આ લેક્ચરમાં જોઈન્ટ થજો. ઓકે, અને બીજા ઘણા બધા પ્રકારનો વિડીયો બનાવી રહ્યો છું જે આપણે નેક્સ્ટ જોઈશું. માત્ર ખાલી આ HTML અને બધું સાદું છે, આની કરતાં પણ એડવાન્સ આપણે ઘણું બધું જોવાનું બાકી છે. તો બસ મિત્રો જોતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો અને જ્યાં સુધી તમને સમજાય નહીં ત્યાં સુધી મારા વિડીયો જોજો. અને વિડીયો જોયા બાદ જો કોઈ વસ્તુ ન સમજાય તો પર્સનલી મને તમે પૂછજો. ઓકે, હેવ અ નાઇસ ડે. બાય બાય, સી યુ.